દારૂ છોડાવી દીધો છે બધાઓને મિત્રો. અને હું સાંભળું છું કે તમે દારૂ બંધી જે ગુજરાતમાં છે એનો ઓપન કરવાની વાત કરો છો. મેં તો પેપરમાં વાંચ્યું છે, સાચું ખોટું મને ખબર નથી મિત્રો. શું દર્શા છે આખા આવી ગુજરાતની છે? આપણે ત્યાં ગુજરાતમાં નારી રાતના 4-4 વાગ્યા સુધી ગરબા ગાઈ શકે છે એનું કારણ દારૂબંધી છે એવું છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં આજે પણ કેટલીક જગ્યાએ બહેનો બહાર નથી નીકળી શકતી એ સ્થિતિ છે મિત્રો. આપણે બહુ વિચાર કરીને બધું કરવું પડે છે. શું પરિણામો આવશે ભવિષ્યમાં? અને ગુજરાત જે રીતે દીકરીઓ માટે એક શાંતિમય વાતાવરણ છે એટલું નહીં, અહીં જેટલા લોકો એસીએસ તરીકે કે સીએસ તરીકે રહ્યા એમના પરિવારો ક્યાં વસ્યા છે તો જુઓ, પાછા ગયા કે ગુજરાતમાં વસ્યા? શું કામ ગુજરાતમાં વસ્યા? શાંતિ જોઈએ છે દીકરીઓ માટે, મહિલાઓ માટે, અને એ શાંતિ તો ભંગ ન થવા જોઈએ.